विश्वं दर्पण दृश्यमान नगरी तुल्यं निजान्तर्गतं पश्यन्नात्मनि मायया बहिर्वोद्भूतं यथा निद्रया यत्साक्षात् कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयं तस्मै श्रीगुरुमूर्तये नमहिदं श्रीदक्षिणामूर्तये बीजस्यान्तरिवाङ्कुरो जगदिदं प्राङ्निर्विकल्पं पुनः मायाकल्पितदेशकालकलना वैचित्र्यचित्रीकृतं मायावीव विजृम्भयत्यपि महायोगी वयस्वेच्छया तस्मै श्रीगुरुमूर्तये नमहिदं श्रीदक्षिणामूर्तये तस्मै श्रीगुरुमूर्तये नमहिदं श्रीदक्षिणामूर्तये ॐ सहना भवतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः सदाशिवसमारम्भां शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम् ॐ अत्यारे आपणे सत्यं ज्ञानम् अनंतं ब्रह्म एनी चर्चा करी रह्या छे अने एनी अंदर भाष्य पण साथे साथे जोई रह्या छे सत्य शब्दनो अर्थ समझावी दीधो जेमां विकार नथी आत्मामां विकार नथी आत्माथी अन्य वस्तुमां विकार छे विषय जे छे विकारी छे जगत विकारी छे जे अनात्मा छे जगत जे छे ए वास्तवमां विकारी छे जे जड़ छे एमां विकार छे सतत विकार छे एटला माटे तो आ जगतने जगत कहेवामां आव्युं जगतने जगत कहेवामां आव्युं एटले शुं ज जायते ग गच्छति जायते गच्छति जगतनी अंदर एक ज मंत्र छे बधा नाम रूपे जप करे छे जायते गच्छति जन्मे छे ने जाय छे अने जन्मे ने जाय एटले नी वच्चे सतत विकारी होय तो ज आपणो जन्म थयो ने आपणे जवाना तो वच्चे सतत विकार तो थाय ज छे ने ए एटले सतत विकारी छे बधी ज वस्तु आप जे जे वस्तुनो सर्जन थयुं छे बधुं विकारी छे कारण के छय तबक्काओमांथी पसार थाय छे जायते अस्थि वर्धते विपरिणमते अपक्षीयते विनश्यति तो आप छ विकया विकारो परंतु वास्तवनी अंदर सतत परिवर्तन थई रह्युं छे शरीर होय मन होय बुद्धि होय आपणा प्रत्येक विचार होय आपणी वृत्ति सतत बधुं बदलाय छे एटले एने असत कहेवाय एने असत कहेवाय अने आपणे जोईए छे हमणां जोईशुं के असत शब्द जे छे एनुं पोतानुं अस्तित्व नथी जे वस्तु असत छे एनुं पोतानुं अस्तित्व नथी एणे उछीनुं लीधेलुं छे अस्तित्व अने माटे वास्तवनी अंदर ए मिथ्या छे एनुं पोतानुं स्वतंत्र अस्तित्व नथी एक ज वस्तुनुं अस्तित्व छे अने छे तमे तमे क्यांय जताय नथी आवताय नथी तमारुं अस्तित्व कदी मटतुंय नथी तो हमणां तो तमे कह्युं के तमे तो जवाना जन्म्या छो शरीर हाँ जे वस्तु एक ज वस्तु अस्तित्व धरावे छे जगतनी अंदर जेना पर कदी काळनी असर नथी एनुं नाम छे आत्मा आवुं छे वॉट एक्जिस्ट इज सत बस पर बाकी बधुं आटलू बधुं तो बधानुं अस्तित्व जणाय छे ए तो बधुं जण हमणां वात करी आपणे आ बधुं जेनुं अस्तित्व जणाय छे तो बधुं पहेला सतथी सतने आभारी छे घड़ानुं अस्तित्व स्वतंत्र नथी जे माटीने आभारी छे एवुं छे भले ने तमे कहो कि घड़ो घड़ो ज अस्तित्व धरावे छे घड़ो छे घड़ो छे घड़ो छे तमे घड़ो छे अने तमे घड़ो नथी एवुं केवी रीते कही शको बराबर छे भाई पण से तपास करो खरेखर घड़ो छे के नहीं तपास करी लो દેખાય છે ઘડો છે પણ તું ઘડામાં જે અસ્તિત્વ છે એ જ પેલું વાસ્તવમાં માટીને આભારી છે એની વે એટલે કહેવાનો આશય એક જ વસ્તુ અસ્તિત્વ ધરાવે છે ચાલો એની વે એટલે અહીંયા સત્યમ અને જ્ઞાનમ હવે જ્ઞાનમની ચર્ચા ચાલે છે જ્ઞાન શબ્દનો અર્થ શું કરવો એની પ્રશ્ન ઊભો થયેલો છે એટલે જ્ઞાન શબ્દનો અર્થ તો હવે આમ સામાન્ય રીતે જ્ઞાન માટે જે જે અંદર જ્ઞાન એટલે આપણા મનમાં જ્ઞાન શબ્દ એટલે જે અત્યારે તમે મને અત્યારે તમે જ્યાં ઉપનિષદનું જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છો અથવા પછી તમે ઘડાને જાણતા હો ફલાણાને જાણતા હો તો કે બધું જ્ઞાન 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 જ્ઞાન
પણ એ જ્ઞાનમાં ના તો પછી તો બધું જ્ઞાતા રહેલો હોય અને જ્ઞાનનો વિષય હોય. ગળાનું જ્ઞાન થતું હોય તમને, સ્વામીનું જ્ઞાન થતું હોય તો સ્વામી જ્ઞાનનો વિષય તમે જાણનારા જ્ઞાતા કહેવાઓ, અને તમારામાં જ્ઞાનવૃત્તિ હોય તો વાસ્તવની અંદર એ તો આ જ્ઞાન શબ્દનો આવો અર્થ લેશો તો પછી પેલો અનંત શબ્દ બેસશે નહીં અને પેલું સત્ય શબ્દય નહીં બેસે. સત્ય એટલે જેમાં બદલાવ નથી, વિકાર નથી, હમણાં જ કહ્યું. તો જ્ઞાતા તો બદલાય છે, ઘડાનો જ્ઞાતા જુદો છે અને પછી કમ્પ્યુટરનો જ્ઞાતા જુદો છે. જેવો જ્ઞાનનો વિષય એને અનુરૂપ જ કહીએ આપણે જ્ઞાતા. એટલે અને એટલા માટે વાસ્તવની અંદર ના ના સ્વામીજી આ બધું છોડી દો, કેવળ જ્ઞાતા જ્ઞાતા કહો. એક જણ મને આવું કહ્યું, ઘડાનો જ્ઞાતા અને ફલાણાનો જ્ઞાતા, કમ્પ્યુટરનો જ્ઞાતા અને મોબાઈલનો જ્ઞાતા અને પુસ્તકનો જ્ઞાતા, એમાં તમારે ખાલી જ્ઞાતા શબ્દ લેવાનો, એ કોમન સૌથી કોમન એ છે ને. પણ જ્ઞાતા જ્ઞાનના વિષય વગર કેવી રીતે મને બતાવશો અસ્તિત્વ, બતાવો. હે તમે જે મને કહો કે હું તો જ્ઞાતા છું, એટલે હું તરત પૂછીશ શું જાણો છો, શેના કયા જ્ઞાનનો વિષય તમારા જ્ઞાતા છો, પણ જ્ઞાતા શેના જ્ઞાતા છો, કેવું જ પડશે તમારે. એટલે એ જ્ઞાતા કે એમને એમ થોડો ટકે છે, જ્ઞાતા એમને એમ ટકતો જ નથી. જ્ઞાનના વિષય વગર તમે જ્ઞાતા કેવી રીતે રહેવાનો છે, એટલે સમજી ગયા. જ્ઞાનના વિષયો બદલાય છે, હું તમે ખ્યાલ આવે છે હું શું કહી રહ્યો છું. જ્ઞાનના વિષયો સતત બદલાય છે તો જ્ઞાતા એને અનુરૂપ બદલાય જ છે. જે બદલાય એને સત્ય કેવી રીતે કહેવાય? એટલે સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ, આ બ્રહ્મ જે છે એ વાસ્તવમાં જ્ઞાન જ્ઞાનમ બ્રહ્મ છે. એટલે જ્ઞાતા હોય તો પછી પેલો સત્ય શબ્દ નહીં બેસે અંદર. હા, આવું ગરબડ થાય છે. સત્ય એટલે જેમાં બદલાવ ન થાય, પણ આ તો બદલાઈ જાય છે. એ બધી ચર્ચા થઈ અને પાછું આચાર્યને થયું કે ભાઈ હું કહીશ ને કે જ્ઞાતા જ્ઞાન શબ્દનો જ્ઞાતા નહીં થાય તો પાછું તમે બધા વાંધો ઉઠાવશો મારી સામે. એટલે પછી એના કરતાં હું જ શાસ્ત્રને જ પ્રમાણ તરીકે રજૂ કરું. એટલે પછી કહ્યું કે જુઓ, છાંદોગ્યની અંદર કહ્યું કે આ બ્રહ્મ છે જેને ત્યાં ભૂમા કહેવામાં આવ્યું. ત્યાં ભૂમા ના અન્યત પશ્યતી, નાન્યત શૃણોતી, નાન્યત વિજાનાતી, જે અન્યને પોતાનાથી અન્યને જાણતો નથી, પોતાનાથી અન્યને સાંભળતો નથી. એટલે મતલબ કે વાસ્તવની અંદર એ ખરેખર આ જ્ઞેયના રૂપમાંય નથી અને વાસ્તવમાં એ જ્ઞાતાના રૂપમાંય નથી. પોતાનાથી અન્યને જાણતો નથી એટલે શું? પોતાનાથી અન્યને જાણતો નથી એટલે કે એ જ્ઞાતા નથી. જ્યારે તમે કહો મને હું સ્વામીજી ત્યારે તમને જાણો છું, તમારાથી અન્ય એવો હું એને તમે જાણો છો અત્યારે, તો તમે તમારી જાતને શું કહેશો? ચાલો હું તો જ્ઞાનનો વિષય, તમે તમારી જાતને શું કહેશો? જ્ઞાતા કહેશો. એટલે જ્યારે કહ્યું કે આ ભૂમા પોતાનાથી અન્યને જાણતું જ નથી માટે ભૂમા જ્ઞાતા નથી એમ, તો કે ના એવું નહીં, પોતાનાથી અન્યને નથી જાણતું પણ પોતાને જાણે છે એવું ગણવાનું પૂર્વ પક્ષી આવું. અરે ભાઈ, અહીંયા એ વાત જ નથી. કહેવાનો આશય ભૂમાનું લક્ષણ પૂછેલું છે અને ભૂમા એટલે બ્રહ્મ, બ્રહ્મનું લક્ષણ, લક્ષણ એટલે એની વ્યાખ્યા. બ્રહ્મ શું છે? આ આત્માને બ્રહ્મ કહો છો પણ એટલે શું? એટલે કહેવામાં આવે છે કે વાસ્તવની અંદર આ ભૂમા જે છે, બ્રહ્મ જે છે, એ તો જેની જિજ્ઞાસા નારદજીએ કરેલી એ ભૂમાના લક્ષણની અંદર બતાવે છે કે જે પોતાનાથી અન્યને જાણતું નથી, અર્થાત પોતાનાથી અન્ય કશું છે નહીં. આવી વાત છે. હા, એટલે પોતાનાથી અન્ય કશું નથી એટલે પોતે અનંત છે. હા, તો અનંત જ છે. તો એ તો એટલે તો અહીંયા કે છે જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. આ બ્રહ્મ કે ભૂમા કેવું છે? અનંત છે, જે જ્ઞાતાય નથી, જ્ઞેય નથી, પોતાનાથી અન્યને જાણતું નથી, અર્થાત પોતે જ્ઞાતાય નથી, જ્ઞેય નથી ને વાસ્તવમાં એ પોતા અજ્ઞાતા નથી, ચાલો પહેલાં, પરંતુ એ અનંત છે. એ કહેવાનો અહીંયા આશય છે. એટલે અન્ય ગ્રહણસ્ય પ્રાપ્ત, ભાષ્યની અંદર અન્ય ગ્રહણસ્ય પ્રાપ્ત પ્રતિષેધાર્થત્વાત ન સ્વાત્મની ક્રિયા અસ્તિત્વ પરમ વાક્ય. એટલે યત્ર ના અન્યત પશ્યતિ વગેરે જે વાક્ય રહેલું છે એ વાસ્તવમાં આપણું જે સામાન્ય રીતે જે એક આપણે અત્યારે આજે અત્યારે તમને આ બધું પ્રત્યક્ષ થઈ રહ્યું છે ને એની અંદર તમે તમારી જાતને જ્ઞાતા કહો અને અન્ય વસ્તુને જ્ઞેય કહો એવો ભેદ એ વસ્તુનો નકારવા માટે કહેવામાં આવે છે. ના અન્યત પશ્યતિ, જ્યારે કે અત્યારે તમે જોશો તમે કહેશો કે હું સ્વામીજી તમને જાણું છું એટલે ભેદ થઈ ગયો ને, તમે જાણનારા અને હું જાણવાનો વિષય એવો જ્ઞાતા અગ્નિ વગેરેનો ભેદ થઈ ગયો. એટલે પ્રાપ્તસ્ય આત્મનઃ અન્યસ્ય પ્રતિષેધાર્થત્વાત વાક્યસ્ય. એટલે આ વાક્ય જે છે, આ મંત્ર મતલબ છાંદોગ્યનો મંત્ર યત્ર નાન્ય પશ્યતિ વગેરે, એ જે આપણે સામાન્ય રીતે પશ્યતિ શૃણોતી વગેરેની અંદર જે ભેદ હોય છે ને, સાંભળે છે, જુએ છે, ખાય છે, તો
એમાં બબ્બે વસ્તુ છે, ભેદ છે. ખાવાનો વિષય ખાનારો, જોવાનો વિષય જોનારો, સાંભળવાનો વિષય સાંભળનારો. અમે ઓટોમેટિકલી થઈ જવાનું છે, તો એ પ્રકારનો ભેદ આવી જ જવાનો છે. એનો બાદ કરવા માગે છે. કેમ બાદ કરવા માગે છે? અરે ભાઈ, ભેદ નથી અર્થાત ભેદ પાડશો તો પછી આત્મા લિમિટેડ થઈ જશે. જ્ઞાતા કહેશો ને જ્ઞાનનો વિષય એનાથી જુદો જ થવાનો છે. જોનારો કહેશો તો જોવાનો વિષય જુદો જ થશે. એને સાંભળનારો કહેશો તો સાંભળવાનો વિષય જુદો જ થશે. એને ખાનારો કહેશો તો ખાવાનો વિષય જુદો જ થશે. એટલે પછી તો પછી બંને મર્યાદિત છે. એટલે પોતે ખાનારો, સાંભળનારો, જોનારો વગેરે તમે કહો આત્માને, તો આપોઆપ જ મર્યાદિત થઈ જશે. તો ભાઈ બ્રહ્મ ક્યાં રહ્યું? એટલે વાસ્તવની અંદર, એટલે પ્રાપ્તસ્ય પ્રતિષેધાર્થ, પ્રાપ્તસ્ય આત્મનઃ અન્યસ્ય, પોતાનાથી અન્ય જે છે એનો પ્રતિષેધ કરવા માટે વાસ્તવમાં આ વાક્ય રહેલું છે. ન, ભાષ્યકાર કહે છે, સ્વાત્મની ક્રિયા અસ્તિત્વ પરમ વાક્યમ ન, એવું રખે માનતા કે આત્મામાં ક્રિયા અસ્તિત્વ પરમ, આત્માની અંદર આવું જોવાપણું વગેરે રહેલું છે. પોતાને જુએ છે, પોતાનાથી અન્યને જોતો નથી, એટલે આવું એના માટે આ વાક્ય નથી. પોતાનાથી અન્ય કશું છે નહીં. પોતાનાથી અન્ય હોય તો પછી જુએ ને, પોતાનાથી અન્ય હોય તો સાંભળે ને, પોતાનાથી અન્ય હોય તો ખાય પીએ ને, પોતાનાથી અન્ય હોય તો સ્પર્શ કરે ને, એમ બતાવવા માટે છે. એટલે વાસ્તવની અંદર ભાષ્યકાર આ રીતે સમજાવે છે કે તમે આ રીતે વાક્યને ન લો કે અન્યને જોતો નથી, અન્યને સાંભળતો નથી, પણ પોતાને જુએ છે ને પોતાને સાંભળે છે. સ્વાત્મની ક્રિયા અસ્તી, પોતાનામાં આવી ક્રિયા રહેલી છે, પોતાને જોવાની ક્રિયા રહેલી છે. સ્વાત્મની વિષયે, એ વિષય સપ્તમી છે, પોતાના વિષયમાં તો ક્રિયા રહેલી છે. કઈ? કે પોતે પોતાને જુએ છે, પોતાને જાણે છે, એમ. એવું તમારે ન ગણવું જોઈએ. આ સાહેબ તમને અઘરું લાગે તો પણ જરાક વિચારવાનો પ્રયત્ન કરજો, પણ આ આ વસ્તુ બહુ બહુ મહત્ત્વનો છે. અત્યારે જે ચર્ચા ચાલી રહી છે ને, એ વેદાંતનો સાર છે. આ વસ્તુ ન સમજાય અને બાકી બધું સમજાય, એ વેદાંત નહીં સમજવા બરાબર જ છે. આ સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ સમજીએ એટલે આપણે આપણી જાતને સમજી લીધું. બ્રહ્મને નથી સમજતા આપણે. આપણને એમ કહેવાય આ બ્રહ્મની વાતો ચાલે છે. આ બ્રહ્મની વાતો ચાલતી હોય તો વેદાંત નથી. આત્મા બ્રહ્મ છે, હું બ્રહ્મ છું, એ વેદાંત છે. આ વસ્તુ સમજવાની છે. એટલે આ અત્યારે જે ચર્ચા ચાલે છે, તમારી ને મારી બધાની ચર્ચા ચાલે છે. બ્રહ્મની ચર્ચા નથી ચાલતી. ઓનેસ્ટલી આ વાસ્તવની અંદર પરમાત્માની ચર્ચા, જગતનું કારણ પરમાત્માની ચર્ચા ચાલે છે. ચાલો સાંભળીએ હવે. આ એવું નથી, આ તમારી મારી ચર્ચા થઈ રહી છે. તો એમાં તમારી મારી ચર્ચામાં આ વસ્તુ ક્યાં આવી? તમે તમારી જાતને જ્ઞાતા જ ગણો. અત્યારે જ તમે તમારી જાતને દ્રષ્ટા કહેતા છો. હું તમને પૂછું, તમે કોણ છો? સમયથી હું તમને જોઈ રહ્યો છું. એટલે તમારી ઓળખાણ તમે કઈ જ આપશો? જ્ઞાતા જ આપવાના છો, દ્રષ્ટા આપો, જરૂર આપો. એ ખોટી ઓળખાણ નથી, પણ એ વાસ્તવિક ઓળખાણ નથી. અહીં બતાવી રહ્યા છે તમે દ્રષ્ટા છો જ નહીં, કારણ કે દ્રષ્ટા તમે તમારી જાતને દ્રષ્ટા કહો અત્યારે તો તમે કેટલા મને કહો? તમે અનંત કહેશો તમારી જાતને કે મર્યાદિત? અહીંયા સમજી, હું અહીંયા બેઠો છું, તમે અમેરિકામાં છો, પતી ગયો. એ બ્રહ્મ ક્યાં રહ્યું એની અંદર? તમે ત્યાં છો, હું અહીંયા છું. અને અહીંયા પાછું અમદાવાદમાં ક્યાં એક ખૂણાની અંદર, એક ઘરની અંદર, એક રૂમની અંદર, એક એક ખુરશીની અંદર, બાપ રે, દ્રષ્ટા બેઠો છે, જોનારો બેઠો છે એક ખુરશીની અંદર. અને તેમાં કેટલી મુશ્કેલીઓ વાળો પાછો. હા, આ તમારી સાચી ઓળખાણ છે, હું તમને પૂછું. તમે કહેશો આ જ સાચી ઓળખાણ છે, વળી આનાથી મારી બીજી કઈ ઓળખાણ હોય? સમજી ગયા? એટલે મોટા મોટો વાસ્તવની અંદર અહીંયા પેલી જે આપણી ગાંઠ પડી ગઈ છે ને, એ ગાંઠને ઉકેલવાનો પ્રયત્ન ચાલે છે. આમ તો ગઈ હવે પેલી ઉત્તરાયણ તો ગઈ, પણ હજુ ગાંઠો બધી છે, એટલે ગાંઠો ઉકેલવાનો પ્રયત્ન ચાલે છે. તેમાં શું પણ હવે મર્યાદિત હું છું? હવે મર્યાદિત હવે કોને ભાઈ આ ગમે છે? કોઈને પોતાના વિષયનો પોતે નાનો છે એ અભિપ્રાય કોઈને ગમતો નથી. એ તો આપણે કહીએ નહીં. કોઈ આપણને નાનો કહે ને તો હમણાં બતાવી દઈએ એને. એટલે આપણે આપણા વિષયની એક આવી ઓળખાણ, તદ્દન ઉણપવાળો અને ઇનસિગ્નિફિકન્ટ ને નાનો, એમાંથી બધી મુશ્કેલીઓ ઊભી થાય છે. મારું એટલે આત્મા સૌથી મોટું, સાતમા સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આપણા માટે, બધા માટે. એટલા માટે કોઈ પણ જગ્યાએ જ્યારે આપણું ઇમ્પોર્ટન્સ ના જળવાય, ત્યારે આપણે કોઈ પણ રીતે આપણું ઇમ્પોર્ટન્સ ઊભું કરવાનો પ્રયત્ન કરીએ. અને જો ન કર્યું તો આપણે કહીએ કે તમે બધા મારા માટે ઇમ્પોર્ટન્ટ નથી, એમ કહીએ. આમ તમે કોઈ ઇમ્પોર્ટન્ટ, આત્મા જ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એ તો બૃહદારણ્યકમાં કહેવામાં આવ્યું યાજ્ઞવલ્ક્ય દ્વારા. એટલે આત્મનસ્તુ કામાય સર્વમ પ્રિયમ્ ભવતી. આત્મા જ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
અને એ આત્મા વિશે ગેરસમજ એ મોટા મોટો દુઃખનું કારણ છે. હું સૌથી ઇમ્પોર્ટન્ટ હોઉં અને એના વિશે આ પ્રકારની નાનમ અનુભવતો હોઉં, આવો નાનો છું, આવો છું, તેવો છું, મારી જ નજરની અંદર હું કેટલો મોટો ના હોઉં તો સતત નડે, એટલે આનું નામ સંસાર. આનું નામ સંસાર. અહીંયા કહે છે તમે તો સૌથી મોટા છો, તમારા જેટલું મોટું આ દુનિયાની અંદર કોઈ નથી, એવું કહે છે. સમજ્યા તમે? એટલે એ આશય છે. એટલે આ સ્વામીજી કેવી વાતો કરે છે, આ બધું કોઈને ક્યાંથી લીયા? આ નહીં તમારી મારી ચર્ચા ચાલે છે સંસાર નિવૃત્તિ માટે. હા, સૌથી જગતની અંદર ઇમ્પોર્ટન્ટ વસ્તુ આત્મા છે. જો મને કોઈ જગ્યાએ ઇમ્પોર્ટન્ટ લાગતી હોય કોઈ વસ્તુ તો એનાથી હું સંકળાયેલો હોઉં તો જ, બાકી મારા માટે કશું મહત્ત્વનું નથી. કોઈ પણ જગ્યાએ મારું મહત્ત્વ હું સ્થાપિત કરું, મારું મહત્ત્વ ન સ્થાપિત થાય તો મને કોઈ રસ નથી. આવું છે. કોઈ મિટિંગમાં બોલાવે ને આપણને કે ભાઈ હા તમારું શું માનવું છે, હા તો ગમે, આપણને કોઈ પૂછે જ નહીં તો પછી ધીરે ધીરે નથી જવું, જવા દો ને, આપણને કોઈ પૂછતું નથી. એમ કે આપણને એમ પાછું મને નહીં, આપણને, આપણા વિશે આમ થોડું જરા અભિ આમ બહુવચન વાપરીએ ખરા આપણે, કે વાપરી કે એ જ છે ને ઇમ્પોર્ટન્ટ આપણા માટે, બહુવચન જ વાપરવું પડે. એટલે વાસ્તવની અંદર જેવી જગ્યાએ આત્માનું મહત્ત્વ નથી ત્યાં મારે માટે અન્ય વસ્તુનું મહત્ત્વ રહેતું નથી. જ્યાં મારું મહત્ત્વ સ્થપાય ત્યારે હું અન્યને મહત્ત્વ આપું. એવરીથિંગ બીકમ્સ ઇમ્પોર્ટન્ટ ઇન લાઈફ ઇફ ધેટ થિંગ ગીવ્સ મી ઇમ્પોર્ટન્સ, ધેટ્સ ઓલ. આટલી વાત છે. અને માટે જગતની અંદર એક જાણવા યોગ્ય વસ્તુ આત્મા જ છે, કારણ કે આત્મા જ મારા માટે સૌથી મહત્ત્વનો છે. અને એ આત્મા વિશે આવો અભિપ્રાય છે. આવો એક જીવ છું, મર્યાદિત છું, જન્મ મરણવાળો છું, પુણ્ય પાપવાળો છું, અનેક પ્રકારની મુશ્કેલીઓવાળો છું, અનેક મારા મનની અનેક પ્રકારની મનની મુશ્કેલીઓવાળો છું, આવો છું, તેવો છું, ફલાણો છું, ઢીકણો છું, એકે અભિપ્રાયથી તમને સંતોષ નથી ને તમને આનંદે નથી. ઇન શોર્ટ આ બધું આ પાછું આ બધું ચર્ચા આવી પ્રાસંગિક ચર્ચા એટલે કરું છું કારણ કે આપણને થાય કે આ ચર્ચાને મારે શું સંબંધ છે. આવું કદાચ થાય એટલે તમને ખાસ કહું છું કે તમારી મારી ચર્ચા થઈ રહી છે જેની સમજ તમને મને બંનેને સંસારમાંથી મુક્ત કરનારી છે. અને બધાને સંસારમાંથી જ મુક્ત થવું છે, કોઈને કશામાં રસ જ નથી, કોઈને કશામાં રસ નથી, સંસારમાંથી મુક્ત થવું છે. એક જ વસ્તુ જોઈએ છે, સુખી થવું છે, બીજું કશું આમ કોઈને રસ જ નથી. પ્રત્યેક ક્ષણે તમારું મારું હૃદય આનંદ સુખ જ ઝંખે છે, બીજું કશું ઝંખતું જ નથી, ને એ સુખ જ આત્મા છે એ બતાવી રહ્યા છે. એટલે વાસ્તવમાં એટલે આ તો આની બાય ધ વે એટલે કોઈક સહેજ પાછું થાય કે આ સ્વામીજીને આ શું તૈતિરેનું આ બધું શું ચર્ચા કાઢી છે, પણ એ તમારી મારી જ ચર્ચા છે જે એવો વાસ્તવમાં મારું સ્વરૂપ એવું છે જે સંસારમાંથી મુક્ત છું. કોઈ પ્રકારનું સંસારનું બંધન છે જ નહીં. બંધન કેવળ એક મનની અંદર ઉત્પન્ન થઈ ગયેલો એક ખ્યાલ છે, બાકી હું બંધનમાં છું જ નહીં અત્યારે, વાસ્તવમાં મુક્ત જ છું, એ વસ્તુ આપણે સમજવાની છે. એનીવે પછી ભાષ્યકાર આગળ કહે છે, સ્વાત્મની જે ભેદ અભાવાત વિજ્ઞાન અનુપપત્તિ, આત્મનશ્ય વિજ્ઞેયત્વે જ્ઞાતૃ અભાવ પ્રસંગ જ્ઞેયત્વેન એવ વિનિયુક્તત્વાત. આમ તો સહેજ આ ચર્ચા કરેલી છે પણ આ રિપીટ કરું છું. સ્વાત્મની જે ભેદ અભાવાત વિજ્ઞાન અનુપપત્તિ, એટલે ભાષ્યકાર આપણો પૂર્વ પક્ષ જે છે એ અહીંયા વાસ્તવમાં એને નિરાકરણ કરે છે. કયો પૂર્વ પક્ષ? કહ્યું ને કે આ છાંદોગ્યનો મંત્ર જે છે એમાં જેમ કહ્યું કે આ વાસ્તવમાં ભૂમા પોતાનાથી અન્યને જાણતું નથી, એટલે એ પોતાને જાણે છે એવો અર્થ કરવો જોઈએ એવું પૂર્વ પક્ષે જે કહ્યું એનો અહીંયા ભાષ્યકાર નિરાશ કરે છે. કહે છે આત્મા પોતાને જાણી શકે જ નહીં. પતી ગયું, મોટી વાત કરી દીધી, મોટું પેલો પત આમ ભમ લઈને પત, પોતાને જાણી શકે જ નહીં. સ્વાત્મની જે ભેદ અભાવાત, વાસ્તવની અંદર આત્માની અંદર કોઈ ભેદ જ નથી, અખંડ છે, એમાં કોઈ ખંડ નથી, અવયવો નથી, એટલે વગેરે, એટલે પોતાનામાં આવો ભેદ નહીં હોવાને કારણે એ આત્માની અંદર આવો ભેદ ઉત્પન્ન આત્મામાં આવો ભેદ નહીં હોવાને કારણે આત્મા જાણનારો અને જાણવાનો વિષય એવો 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 એવું બની શકે નહીં. કારણ કે સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ, વિષય અને વિષય, જાણનારો અને જાણવાનો વિષય એવો ભેદ આત્મામાં નહીં હોવાને કારણે આત્મા પોતાને જાણી ન શકે. આત્મા જાણનારો અને જાણવાનો વિષય પોતે એવું ના બની શકે, કારણ કે આત્મામાં કોઈ ભેદ જ નથી. જેથી કરીને એક ભાગને તમે વાસ્તવની અંદર આવો જાણનારો કોણ, બીજા ભાગ આત્માનો જે છે એને તમે જાણવાનો વિષય કહો, આવું બની શકે જ નહીં, કારણ કે અખંડ છે. હા, એના માટે આવું પોસિબલ નથી. એટલે વિજ્ઞાન અનુપપત્તિ, એટલે
એટલે વિજ્ઞાનનું અનુપપત્તિ એટલે વાસ્તવમાં શક્ય જ નથી. શું વિજ્ઞાન જાણો, જ્ઞાન શેનું? સ્વાત્મની, પોતાને પોતાને જાણવાનું આત્મા માટે શક્ય નથી. એ રીતે આત્મા પોતાને જાણી ન શકે. ના ના, સારું, જવા દો. આ તમે જાણવા જાણનારો જાણનારો અમે બોલીએ છીએ એટલે તમને ક્યારની એલર્જી થઈ રહી છે, એટલે તો ચાલો જવા દો. પણ જાણવાનો વિષય રાખો ને ખાલી, જાણનારો જવા દો. જાણનારો જે છે એને તમે જ્યારે જ બોલીએ છીએ એટલે તમે તરત ઊભા થઈને માઇક પકડીને નિરાકરણ કરી નાખો છો. જાણનારો ન હોઈ શકે કંઈ નહીં. આત્મા જ ખાલી જાણવાનો વિષય રાખો, જાણનારો કોઈ જુદો હશે. એ આત્મા જાણવાનો વિષય, તો જાણનારો કોણ? એ પણ છે ને બીજો, શું બીજું શું પણ? એટલે કે અનાત્મા છે ને, અનાત્મા જાણે, અનાત્મા જાણનારો અને આત્મા જાણવાનો વિષય એવું રાખો. એક જ આત્મામાં બંને તમે કહો છો શક્ય નથી, તો કંઈ નહીં. અનાત્મા જાણનારો અને આત્મા જાણવાનો વિષય એવું રાખો. બોલ છે. હવે તમે ઘણા બધા તમારા આપણા મિત્રો બધા સમજી જ ગયા હશે કે આત્મા આત્માથી અન્ય જાણનારો કોઈ ન, મતલબ કે જાણનારો કોઈ હોઈ ન શકે. અનાત્મા જે છે એ કેવી વસ્તુ છે? જડ વસ્તુ છે. જડ વસ્તુ જાણનારો કેવી રીતે બને? સમજી ગયા? એટલે અનાત્માની વ્યાખ્યા જ આ છે કે જે કદી જાણનારો ના બને પણ જે હંમેશા જાણવાનો વિષય બને, એને એ અનાત્મા કહેવાય. જડ વસ્તુ કશાને જાણી ન શકે. ક્લિપ પોતાને ન જાણી શકે કે ક્લિપ બીજાને ન જાણી શકે. ચાલો, અનાત્મા કશી વસ્તુને જાણી ન શકે. હું અને હું ક્લિપનો જાણકાર બનું પણ ક્લિપ મારે જાણદારી ના બને. સમજી ગયા? ક્લિપ એવું ના કહે કે હું સ્વામીને ઓળખું છું, છેલ્લા 5-7 વર્ષથી હું ઓળખું છું સ્વામીને, કારણ કે આ મારી જોડે જોડે ફરતી હોય ને. એટલે આ વસ્તુ સમજો, ક્લિપ ક્યારે પણ મને જાણી ન શકે. કોઈની કોઈ પણ વસ્તુને ક્લિપ ન જાણી શકે, ક્લિપ પોતાને ન જાણી શકે. ચાલો એ તો આપણે નથી ગણવું અત્યારે, પણ આત્મા જાણવાનો વિષય રાખો અને અનાત્માને જાણનારો બનાવો. કારણ કે આત્મા અનાત્મા બે વસ્તુ છે ને. તો ચાલો, આત્માને જ્ઞાતા નથી કહેવો, જાણનારો નથી કહેવો, અને પોતે પોતાને ન જાણી શકે એ બધું માની લીધું. અનાત્મા જાણે આત્માને એવું રાખો? ના, એ શક્ય નથી. અને માટે વાસ્તવની અંદર આ ખરેખર આ બંને એ શક્ય નથી. એટલે જે જે જાણે છે એ પણ આત્મા છે, અને એ જ્ઞેય એટલે જાણવાનો વિષય પણ બને, તો વાસ્તવની અંદર એ શક્ય નથી. ને આ રીતે પણ શક્ય નથી. બહુ ફની સિચ્યુએશન. એટલે આત્મા જાણવાનો વિષય છે ખરું, પણ એને જાણનારો કોઈ છે જ નહીં. કારણ કે અનાત્મા તો જાણી ન શકે, પોતાને ન જાણી શકે. એક જ વસ્તુની અંદર જ્ઞાતા અને જ્ઞેય બંને ન હોઈ શકે. અને હોય, ચાલો માની લઈએ, હમણાં તમને ઉદાહરણ આપું છું કે શક્ય છે. એક જ વસ્તુ એમાં વાસ્તવની અંદર એક વસ્તુ એક ભાગ જાણવાનો વિષય અને એક ભાગ જાણનારો બને. હું તમને ઉદાહરણ આપું છું હમણાં. પણ આત્મામાં શક્ય નથી, કારણ કે આત્મામાં કોઈ આવા ભાગ જ નથી કે જેને કારણે એક ભાગ વિષય અને એક ભાગ વિષયી, એક ભાગ ઓબ્જેક્ટ બીજો ભાગ સબ્જેક્ટ, એક જાણનારો બીજો ભાગ જાણવાનો વિષય, એવું શક્ય નથી. કારણ કે આત્મા અખંડ છે. કોણે તમને કહ્યું? હમણાં તમને એનો ઉત્તર આપી દઈએ છે. એટલે આ રીતે જ્ઞેયત્વેન એવ વિનિયુક્તત્વાત આત્મનશ્ચ વિજ્ઞેયત્વે જ્ઞાતૃ અભાવ પ્રસંગ. ભાષ્યકારે પહેલાં તો આવું કહ્યું, આત્માને જાણવાનો વિષય બનાવશો ને તો જ્ઞાતા અભાવ, જ્ઞાતાનો અભાવનો પ્રસંગ ઊભો થવાનો છે. કારણ કે અનાત્મા તો વાસ્તવમાં જાણવાનો એ જ્ઞાતા ન બની શકે. જ્ઞેયત્વેને એવ વિનિયુક્તત્વાત, અને વાસ્તવની અંદર આત્માને તો તમે જ્ઞાનનો વિષય કહી દીધો, તો હવે જાણનારો કોણ એ મોટો પ્રશ્ન ઊભો થાય છે. અને માટે જાણનારો જ રહેતો નથી. અલા, જાણનારો ન હોય તો પછી, અલા આ જાણનારો ન હોય તો આ જાણવાનો વિષય કેવી રીતે શક્ય બને? હે, જાણનારો જ ન હોય તો જાણવાનો વિષય કેવી રીતે રહેવાનો છે? હે, જાણવાનો વિષય ત્યારે જ હોય જ્યારે જ્ઞેય ત્યારે જ હોય જ્યારે જ્ઞાતા હોય. જ્ઞાતા વગર જ્ઞેય કેવી રીતે રહી શકે? પણ જ્ઞાતા જ કોઈ નથી મળતો. અનાત્માની વાત કરી, પણ અનાત્મા તો જ્ઞાતા બની શકે એમ નથી. આત્મા પોતે જ્ઞાતા અને પોતે જ જ્ઞેય એવું એ ના બની શકે. એટલે આત્માએ જ્ઞાતા નથી, અનાત્માએ જ્ઞાતા નથી, તો પછી આ આત્મા જ્ઞેય કેવી રીતે રહેશે? એને જાણશે કોણ? એટલે આ પ્રસંગ ઉભો થાય. બહુ ફની ફની, આપણે કહીએ ને મજા, પેલી મશ્કરીઓ ચાલે છે બધી અત્યારે, મશ્કરીઓ ચાલે છે. એટલે આ એક બહુ જ ફંડામેન્ટલ ક્વેશ્ચન ઊભો થયો, ને એનો જવાબ આપણી પાસે હોવો જોઈએ. તમે ક્યાં જાઓ છો આજકાલ? તમે ઓનલાઈન ક્લાસીસ બાકી ભરો છો? એ શેનું શું ચાલે છે?
નહીં, એક એક આત્મજ્ઞાનની પેલા સ્વામી ત્યાં અમેરિકામાંથી કંઈ વાતો કરે છે. આત્મજ્ઞાન, આત્મજ્ઞાન એટલે શું? આત્મજ્ઞાન એટલે આત્માને જાણવું, હુંને જાણવું. હો, એટલે કે આત્માને જાણનારો કોણ છે? હા, એ વાત સાચી છે. એટલે આપણે એની સામું જોઈએ. લો, હું કોફી બનાવું જરા, થોડી તમને ઊભા થઈ જાય, ઊભા થઈ જાય. આ તો ફંડામેન્ટલ પ્રશ્ન ઊભો થયો. આત્માને જાણે છે કોણ? આત્માને આત્મા જાણે છે? એટલે જાણવાનો વિષય અને જાણનારો એક હોય જ ન શકે, અને તે શક્ય બને પણ આત્મામાં કોઈ ભાગ જ નથી કે એક ભાગ જાણનારો બીજો ભાગ જાણવાનો વિષય. તો આત્માને અનાત્મા જાણે, અનાત્મા તો જાણી ન શકે કારણ કે જડ છે. તો પછી જાણવાનો વિષય આત્મા બરાબર, આત્મજ્ઞાન એટલે આત્મા જ્ઞાનનો વિષય, જ્ઞેય બરાબર, બહુ સરસ. પણ જાણનારો કોણ છે? એટલે હું તમને કહું છું, આ બધી ચર્ચા છોડો. આ પેલા સ્વામીના ચક્કરમાં એને એ બધી આવી ભૂરકી નાખે તમારા પર, આ બધું શક્ય જ નથી. હા, આ છોડી દો. આત્મજ્ઞાન એટલે શું એ જ તમને ખબર નથી. તમે આગળ મને બ્રહ્મની વાતો કરવા, તમે રવા દો બધી વાતો તમારી પાસે. બહુ જ મોટો પ્રશ્ન છે આ તો, બહુ મોટો પ્રશ્ન. ચર્ચા મેં ગઈ વખતે કરી દીધી હતી, કોઈ દિવસ જ્ઞાતા જે છે ને એ જ્ઞાનના સાધન વગર કશું એ જાણી ન શકે. જે જ્ઞાનની પ્રક્રિયાની અંદર મુખ્ય રોલ જ્ઞાનના સાધનનો છે. પ્રમાણ વગર જ્ઞાન શક્ય નથી. તમે મને જોઈ શકો છો, તમે જ્ઞાતા ખરા, પણ આંખો ન હોય, સમજો. એટલે એવો પ્રશ્ન, આમ ખાલી એક્ઝામ્પલ તરીકે, તો તમે ક્યાં દ્રષ્ટા છો મને કહો. તમે કહો કે હું સ્વામીજીને જોઉં છું, પણ સમજો કે આ આંખનું જ્ઞાનનું સાધન જ નથી, તો તમે ખરા દ્રષ્ટા મને કહો. નહીં. એટલે મુખ્ય રોલ જ્ઞાનની અંદર પ્રમાણનો છે. પ્રમાણ જ્ઞાન ઉત્પન્ન કરે છે. પ્રમાજનકમ પ્રમાણમ, પ્રમાજનકમ પ્રમાતા નહીં, પ્રમાજનકમ પ્રમાણમ. પ્રમાને ઉત્પન્ન કરનાર, જ્ઞાનને ઉત્પન્ન કરનાર પ્રમાણ છે. અને આ તો જવા દો આત્માની વાત. તમે આ શરીરને આત્મા કહો છો, એને આપણે આત્મા કહી દઈએ અત્યારે ક્ષણ માટે, તો એ તમારા શરીરને જાણવા માટે, એટલે કે તમારી જાતને જાણવા માટે પણ તમે પૂરતા નથી. તમારે એક પ્રમાણ પાસે જવું જ પડે છે, અને એ છે અરીસો. અરીસા પાસે ગયા વગર તમે તમારી જાતને જાણી ન શકતા, હું કેવો છું, કેવો દેખાવ છું, વગેરે વગેરે. એટલે તમારી આઈબ્રો બધી બહુ સરસ છે, અને તમારું નાક બહુ સરસ છે, તમારા કાન બહુ સુંદર છે, તમારો ચહેરો બહુ રૂપાળો છે, બધું બરાબર સરસ. પણ તમે ન જાણી શકો. તમારે તમારા ચહેરાને જાણવા માટે, એટલે કે તમારી જ જાતને જાણવા માટે, આત્માને જાણવા માટે ક્યાં જવું પડે છે? ત્યાં જ જવું પડે. છૂટકો જ નથી. તમારાથી અન્ય જ્ઞાનનું સાધન છે ત્યાં જ જવું પડે. એવું અહીંયા છે. તમારાથી અન્ય, કે અત્યારે ગણો, તમારાથી અન્ય એવો શાસ્ત્ર જે છે એની પાસે જવું પડે. પ્રમાતાએ પોતાનાથી અન્ય શાસ્ત્ર પ્રમાણ એની પાસે જવું પડે, અને શાસ્ત્રને સરેન્ડર થવું પડે. શાસ્ત્રને હંમેશા શરણાગત થવું પડે. કોઈ પણ જ્ઞાન માટે જ્ઞાતાએ જ્ઞાનના સાધનને શરણે જ જવું પડે. તમારી આંખ આ તમને ડેટા મોકલતી હોય કે આ કમ્પ્યુટર આ પ્રકારનું છે, આ પુસ્તક આ પ્રકારનું છે, એમનો આ રંગ છે, આવું છે, ત્યારે તમે પ્રમાતા તરીકે વાંધા વચકા પાડો તો જ્ઞાન જ નહીં થાય. પ્રમાતાએ પ્રમાણને શરણે જવું પડે ત્યારે જ્ઞાન ઉત્પન્ન થાય. એવી ને એવી રીતે આપણે પણ શાસ્ત્રને શરણે જવું પડે માટે જ્ઞાન ઉત્પન્ન થાય, અથવા શાસ્ત્રનું ઉદ્ઘાટન કરતું હોય એવા આચાર્યને શરણે જવું પડે, અથવા આચાર્યને જ્ઞાન શાસ્ત્ર બંને જ્યાંથી આવ્યું છે છેવટે એ ઈશ્વરને શરણે જવું પડે ત્યારે જ્ઞાન ઉત્પન્ન થાય. એનું નામ શ્રદ્ધા. હા, ગુરુ વેદાંત વાક્યેશુ આસ્તિક્ય બુદ્ધિ ઇતિ શ્રદ્ધા. એટલે એટલા માટે કહું, ભગવાને શ્રદ્ધાવાન લભતે જ્ઞાન, શ્રદ્ધા હોય એને જ જ્ઞાન જન્મે. મારી આંખ અત્યારે મને જે બતાવતી હોય એની સામે હું વાંધા વચકા પાડું, અશ્રદ્ધા હોય
તો પછી જન્મ્યું જ નથી જ્ઞાન. હવે આ રંગનું છે, પેલા રંગનું છે, એવું આંખો બધું બતાવી રહી છે. હું જ્ઞાતા તરીકે એની સામે એક ક્વેશ્ચન માર્ક મૂકી દઉં, પ્રશ્ન. આંખ કે જુઓ આ ભૂરા રંગનું છે, આંખ કે આ લીલા રંગનું છે, આંખ કે આવું છે, આનું રૂપ આવું છે, ત્યારે આપણે વાંધા પાડો તો મતલબ કે હજુ રંગરૂપનું જ્ઞાન જન્મ્યું નથી. હવે સમજી ગયા? એટલે જ્ઞાનની અંદર, આત્મજ્ઞાનની અંદર પણ મુખ્ય રોલ જ્ઞાનની ઉત્પત્તિની અંદર પ્રમાણનો છે. એને શરણે જવા, એમાંથી એમાં શ્રદ્ધા હોય તો જ્ઞાન જન્મે છે. આત્મા પોતાને જાણે છે એવું ન હોઈ શકે. અને હવે ભાષ્યકાર જે છે એ પાછા એક બીજો પૂર્વ પક્ષનો એક બીજો જે છે એને અહીં બતાવે છે ને એનું ખંડન પણ કરે છે. એક એવ આત્મા જ્ઞેયત્વેન જ્ઞાતૃત્વેન ચ ઉભયથા ભવતી ઇતિ ચેત. આમ તો કહી આપણે ચર્ચા કરી, પણ આ જે વસ્તુ હવે આવી રહી છે. એક એવ આત્મા, એક જ આત્મા વાસ્તવમાં જ્ઞેયત્વેન જ્ઞાતૃત્વેન, એક જ આત્માને જ્ઞેય ગણી લો જાણવાનો વિષય, અને જ્ઞાતૃત્વેન જ્ઞાતાએ ગણી લો, ઉભયથા બંને એક જ કેમ ના હોઈ શકે? આચાર્ય કહે છે ન યુગપત અનંશત્વાત. એટલે વાસ્તવની અંદર યુગપત બંને સાથે સાથે વાસ્તવની અંદર શક્ય નથી. આત્મા માટે સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ, વિષય અને વિષય, જ્ઞાતા અને જ્ઞેય, આત્મા માટે એક જ સાથે આ બનવું શક્ય જ નથી. કારણ કે આત્મામાં કોઈ અંશ જ રહેલા નથી, જેને કારણે અવયવ જ રહેલા નથી, જેને કારણે તમે આવું કહી શકો કે એક અંશ જે છે એ જ્ઞાતા અને બીજો અંશ જે છે એ જ્ઞેય, આવું કદી શક્ય જ નથી. અંશ જ નથી તો પછી કયા અંશ? આ અંશ વિષય ને આ અંશ વિષય, આ સબ્જેક્ટ આ ઓબ્જેક્ટ, આ જ્ઞાતા આ જ્ઞેય, આવું કહી જ ન શકે. કારણ કે આત્મામાં કોઈ અંશ જ નથી. જ્યાં અંશ છે ત્યાં એક જ વસ્તુ બે બની શકે. દાખલા તરીકે સમજો કે આ શરીર, બરાબર છે, શરીરને આત્મા કહીએ છીએ અત્યારે. ચાલો એ શરીરને આત્મા કહીને હું આવું બોલી શકું, શું બોલી શકું? હું ખંજવાળનારો છું અને ખંજવાળવાનો વિષય પણ હું જ છું, બરાબર ને સ્વામીજી? હું મારી જાતને, હું મારો બાળકો ખંજવાળું છું, બરાબર છે, હું મારી જાતને ખંજવાળું છું, કહી શકાય કે ના કહી શકાય? ખંજવાળનાર કોણ? હું. ખંજવાળવાનો વિષય શું? હું જ. એટલે શરીરને જ્યારે તમે આત્મા કહો ત્યારે આવું જરૂર કહી શકો કે હું ખંજવાળવાનો, ખંજવાળનારો છું, કરતા, અને ખંજવાળવાનો વિષય, કર્મ, સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ બંને હું જ છું, કહી જ શકાય, બરાબર છે. પરંતુ શરીરને આત્મા કહો તો, અને શરીર આત્મા નથી, ચાલો એ તો જુદી વાત, પરંતુ શરીરમાં અવયવો છે. એક અવયવ ખંજવાળનાર બને, બીજો અવયવ ખંજવાળવાનો વિષય બને. એક હાથ ખંજવાળવાનો વિષય, એક હાથ ખંજવાળનારો, એવું બને. કારણ કે અવયવ છે શરીરમાં, એટલે એક અવયવ કરતા બીજો અવયવ કર્મ બની શકે. દાખલા તરીકે બીજું ઉદાહરણ આપું. સ્વામીજી, હું મારા શ્વાસનું નિરીક્ષણ કરી રહ્યો છું. આપણે કરીએ છીએ ને પ્રાણ વીક્ષણ, આપણે પેલા જે પેલું કરીએ છીએ ને, પેલી એમાં આપણા મેડિટેશનની અંદર જ્યારે કરાવીએ, તમે તમારા શ્વાસને નિહાળો. એટલે શ્વાસે તમે જ છો, હે, શ્વાસ તમે જ છો. કારણ કે શ્વાસ તમારાથી જુદા હોય તો તમે ક્યાં રહેવાના છો? એટલે શ્વાસે તમે છો, પ્રાણ તમે જ છો, અને નિરીક્ષણ કરનાર પણ તમે, નિરીક્ષણનો વિષય પણ તમે, અને નિરીક્ષણ કરનારા પણ તમે. થઈ ગયું? તો સ્વામીજી આ તો છે, એક જ હું નિરીક્ષણ કરનારો, જોનારો અને જોવાનો વિષય બંને હું જ થઈ ગયા કે નહીં? તેવી તો આત્મામાં કેમ ના બને? અરે ભાઈ, ફરી પાછું શરીરને જ આત્મા કહો એ હુંની વાત છે. એમાં મન રૂપી અવયવ જોનારો અને પ્રાણ રૂપી અવયવ જે છે જોવાનો વિષય. એક છે પ્રાણ શક્તિ, બીજી છે જ્ઞાન શક્તિ, જુદી વસ્તુઓ છે. સમજી ગયા? એટલે એક જ માં જ્યારે અવયવો હોય ત્યારે બધું શક્ય બને. વિષય જોવાનો, વિષયને જોનારો, બધું એક હોઈ શકે. પરંતુ જો આત્મા ખરો ખરો આત્મા, સાચુકલો આત્મા, એમાં તો કોઈ ખરેખર આ પ્રકારના અવયવો જ નથી, જેને કારણે એક અવયવને આપણે જોવાનો વિષય કહીએ, એકને જોનારો કહીએ, એવું શક્ય ના બને.
સારું, એટલે એક જ આત્મા તમે કહો છો, જ્ઞાતા અને જ્ઞેય ન બની શકે, ન બની શકે. પણ તમે જ બોલતા હતા અત્યાર સુધી, મને કાઢવા દો હમણાં જરા જૂના પ્રવચન, હમણાં તમે બતાવો. આત્મા જ જ્ઞાતા જ્ઞેય અને જ્ઞાનના વિષય રૂપે રહેલો છે, એ સર્વને વ્યાપીને રહેલો છે, એવું તો તમે જ બોલેલા છો. અને હવે પાછા ફરી કે આત્મા જોના, તમે જ બોલેલા કે મને બરાબર યાદ છે કે વાસ્તવમાં આત્મા જ જ્ઞાતા જ્ઞેય અને જ્ઞાનના વિષય રૂપે રહેલો છે. અને હવે તમે કહો છો આત્મા એક જ આત્મા જ્ઞાતા અને જ્ઞેય બંને ન હોઈ શકે, એવું કહો છો? હા, હવે હવે અમે આજે એવું કહીએ છીએ તો તમારા પર વિશ્વાસ શું? તમે કાલ સવાર ઉઠીને બીજું કંઈક બોલશો. એટલે એટલે ભાઈ કહેવું પડે, ભાઈ આત્મા સાચુકલો જ્ઞાતા જ્ઞેય બની શકે જ નહીં. જ્ઞાતા જ્ઞેય આત્મા આ ત્રણ રૂપે જણાય છે. આ ત્રણ ત્રણ મિથ્યા વસ્તુઓ છે. અને દેખાવ કરવો તો બધું કરી શકું, એક જ વ્યક્તિ દેખાવ બધો કરી શકે, તદ્દન વિરુદ્ધ દેખાવ કરી શકે, કરી જ શકે, કેમ ના કરી શકે? એક જ દેખાવ, હા દેખાવ સાચુકલો નહીં, એક જ વ્યક્તિ સંન્યાસીના રૂપમાં અને આતંકવાદી રૂપમાં દેખાઈ શકે, દેખાઈ શકે. દેખાવ કરવામાં શું વાંધો છે? તદ્દન વિરુદ્ધ વસ્તુઓ દેખાઈ શકે. એટલે આત્મા ખરેખર જ્ઞાતા જ્ઞાનનો વિષય અને જ્ઞેય બની ગયેલો નથી. આ ત્રણે ત્રણ આત્માથી ભિન્ન વસ્તુઓ છે. આત્મા ત્રણના રૂપમાં જણાય છે અને એવા સંજોગોની અંદર મિથ્યા રૂપે જણાય છે. મિથ્યા હોત એ જણાય છે, એનું નામ જ મિથ્યા ઇન્ફેક્ટ. હા, એટલે આત્મા વાસ્તવમાં સાચક સાચે સાચ જ્ઞાતા અને જ્ઞેયના રૂપમાં નથી. એટલે અમારો એ વાક્ય જે છે એને બરાબર સમજો, જ્ઞાતા જ્ઞેય અને જ્ઞાનનો વિષય આત્માથી ભિન્ન નથી, અથવા તો આત્મા ત્રણેયના રૂપમાં જણાય છે, પણ ખરેખર આત્મા ત્રણે ત્રણ બનેલો નથી. આત્મા જ્ઞાતા બની જાય તો આપોઆપ મર્યાદિત જ થઈ જાય, એ જ્ઞેયનો જ્ઞાનનો વિષય ન રહી શકે, બંને એક જ વસ્તુ બની ન શકે, વિરુદ્ધ પરસ્પર વિરુદ્ધ વસ્તુઓ, એક વસ્તુ પરસ્પર વિરુદ્ધ વસ્તુના રૂપમાં ન બની શકે. અને માટે વાસ્તવની અંદર એ મિથ્યા રૂપે રહેલો છે, એ વસ્તુ કહેવાનો આશય છે. એ ત્રણે ત્રણ આ સત્ય વસ્તુ, સત્ય આત્મા જે સત્ય વસ્તુ છે એનાથી એનાથી અભિન્ન છે. અને એ આત્મા વાસ્તવમાં ખરેખર જ્ઞાતા એ નથી. જેમ કે તમે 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 જ દાખલા તરીકે એક દિવસ સ્વપ્નની અંદર તમે કોઈક સારી વ્યક્તિ બનો અને તમે આખું સ્વપ્ન જગત, ચાલો ને બીજી એક જ માન લો, આખું સ્વપ્ન જગત જ તમે બની જાઓ છો, હે સ્વપ્ન જગત તમે જ બનો છો, તો સ્વપ્નના જ્ઞાતા પણ તમે બનો છો અને સ્વપ્નમાં જે જ્ઞાનના વિષયો જે તમે બધું જે જોનારા છો એ તમે બની જાઓ છો, તો એવું કેવી રીતે બન્યું? જ્ઞેય અને જ્ઞાતા તમે જ બની ગયા છો ને, તો કેવી રીતે બન્યું? સ્વામીજી મિથ્યા વસ્તુ છે, હું કદી બનું જ નહીં. જ્યાં જ્ઞાતા અને જ્ઞેય બંને હું બની જ ના શકું, હું જ્ઞાતા ચેતન જ્ઞેય જડ વસ્તુ, હું ચેતન અને જડ બંને કદી બની જ ના શકું. બસ, તો પછી એ તો વાત કરીએ છીએ. એટલે જ્ઞાતા જ્ઞેયના રૂપમાં તમે બની જાઓ છો એવું જ્યારે કહીએ સ્વપ્નની અંદર, ત્યારે વાસ્તવની અંદર એ તમે એ રૂપમાં જણાવો છો. ખરેખર તમે જાણો છો કે તમે એમાંનો એકે વસ્તુ નથી, તમે સ્વપ્નના જ્ઞાતા પણ નથી અને વાસ્તવમાં જ્ઞેય વસ્તુ પણ નથી. તમે સ્વપ્નની અંદર તમારી જાતને જોનારા, તમે દાખલા તરીકે સ્વપ્નની અંદર તમે દરિયા કિનારે ફરી રહ્યા છો અને દરિયો જોઈ રહ્યા છો, એવું જુઓ છો ને? એટલે હું સ્વપ્નમાં જોનારોય બનું છું અને પેલો દરિયો વગેરે છે એ પણ હું જ બની જાઉં છું, જોવાનો વિષય પણ. પણ તમે તમે જ કહો છો કે એ જ્ઞાતા અને જ્ઞેય સ્વામીજી ખરેખર હું બનેલો જ નથી, તો એ રૂપમાં ખાલી દેખાઉં છું સ્વપ્નમાં, ખરેખર એમાંનું એક કેવું નથી. હવે સમજી ગયા આ કહેવાનો આશય છે. એવી જ રીતે અત્યારે પણ આ જ્ઞાતા જ્ઞેયના રૂપમાં તમે જ જણાવો છો, ખરેખર બની ગયેલા નથી. એક ખરેખર બનવાનું આવે તો પછી આ શક્ય ન બને. જ્ઞાતા અને જ્ઞેય બંને વસ્તુ હું બની ન શકું. સમજી ગયા? આટલી વાત છે. એ નહીં નિરવયસ્ય યુગપત જ્ઞેય જ્ઞાતૃત્વ ઉપપત્તિ. નિરવયસ્ય આત્મન, આત્મા જે વાસ્તવમાં અવયવ વગરનો છે, નિરવય છે, એ વાસ્તવમાં એ આ રીતે એમાં બંને વસ્તુઓ શક્ય નથી. પણ આત્મા નિરવય છે એવું તમને કોણે કહ્યું? ભાઈ શાસ્ત્ર કહે છે, તો શાસ્ત્ર તો કહે, પણ અમને સમજાવો કેવી રીતે આત્મા નિરવય છે. બોલ, જુઓ ભાઈ, તમારા તમે જે છો ને વાસ્તવમાં તમારાથી અન્ય જેને અનાત્મા કહો છો એમાં અવયવો છે, એમાં અવયવો છે. અવયવવાળી વસ્તુનું સર્જન થાય, અવયવોનું છૂટા પડવું એનું નામ જ એનો લય છે અથવા એનું મૃત્યુ છે. અવયવોનું સર્જન એટલે અવયવોનું ભેગા થવું એને કહેવાય સર્જન, અવયવોનું છૂટા પડવું એને કહેવાય પ્રલય અથવા લય, અવયવોનું ભેગા થવું એને કહેવાય જન્મ, અવયવોનું છૂટા પડવું એને કહેવાય મૃત્યુ.
એટલે જે જન્મ મૃત્યુવાળી વસ્તુ છે એ બધી સાવયવ છે. જો શાસ્ત્ર કહેતું હોય કે વાસ્તવમાં, અને એ વસ્તુ તમારા જ્ઞાનનો વિષય પણ છે એટલે તમે બોલી શકો છો ફલાણાનો જન્મ છે, ફલાણાનું મૃત્યુ છે, અથવા એમાં આ વિકાર આવ્યો, તે વિકાર આવ્યો. જે જે વસ્તુમાં વિકાર આવે છે એ બધી અવયવવાળી વસ્તુઓ છે. અવયવમાં જ વિકાર આવે છે, ઇનફેક્ટ અવયવમાં જ વિકાર આવે છે. હું કહું મારા શરીરમાં હવે પહેલાં કરતાં મારું શરીર બદલાયું છે, કોણ તમે? તો એ શરીરના અવયવોમાં જ બદલાવ આવેલો છે. ત્યારે બીજું શું, બીજું શું છે એના સિવાય? અવયવોમાં બદલાય સિવાય બીજું બીજા શેમાં બદલાવ આવે મને કહો? નથી. એટલે અવયવમાં જ બદલાવ આવે. તો એ વાસ્તવમાં જે અવયવવાળી વસ્તુ જે છે, જે તમારા જ્ઞાનનો વિષય છે, અનાત્મા છે, જડ છે, એમાં વાસ્તવની અંદર આ બધી વસ્તુઓ રહેલી છે. એટલે અનાત્મા બધા સાવયવ છે, પણ આત્મામાં અવયવ રહેલા છે એ કેવી રીતે ખબર પડશે? એક દિવસ ખબર પડશે સામે. આજે નહીં, આજે આમ તમે આમ કરીને ના બેસો, અમને એક દિવસ ખબર પડી જશે કે આત્મામાં અવયવ રહેલો છે. તો આત્મામાં અવયવ રહેલો છે એવું જો તમે કહેશો તો પછી આત્મા તમારા માટે જ્ઞાનનો વિષય બન્યો? હા બન્યો ને. તો પછી આત્મા જ્ઞાનનો વિષય બન્યો તે અનાત્મા કે આત્મા? એ વાત સાચી. એટલે સમજી ગયા, આત્મામાં અવયવો સિદ્ધ કરી શકાશે નહીં. જેમાં અવયવો રહેલા છે એવું જો કહેશો તમે તો એ આત્મા નહીં, શું બની ગયો? અનાત્મા બની ગયો, કારણ તમારા જ્ઞાનનો વિષય બન્યો. હા સ્વામીજી, એમાં આટલા આટલા અવયવ, આત્મામાં આટલા અવયવ છે, 16 અવયવ છે. ક્યાંથી ખબર પડી ભાઈ? મેં જોયા, બસ પતી ગયો. મેં જોયા, મેં જાણ્યા, તો પછી તો એ વસ્તુ દૃશ્ય બની ગઈ. હું તો આત્મા એટલે આ ચેતન, જે વાસ્તવમાં ક્યારેય આ જ્ઞાનનો વિષય બનતો જ નથી, તો એમાં અવયવોની સિદ્ધિ કેવી રીતે કરશો? સમજી ગયા? એટલે આ તમને લોજિક આપું છું. શાસ્ત્રક જે કહે છે એ જ આપણે લેવું પડે. પહેલાં તો શાસ્ત્ર કહે છે આત્મા નિરવય છે, પણ હવે એ વસ્તુ મારી બુદ્ધિમાં કેવી રીતે બેસાડવી? તો આ રીતે બેસાડો, આ લોજિકથી બેસાડો કે આત્મા જે વસ્તુ નિરવય હોય એ વસ્તુ વાસ્તવની અંદર એ જે સાવય વસ્તુ હોય એ તો હંમેશા જ્ઞાનનો વિષય બને, અને એ જ્ઞાનનો વિષય બનતી હોય તે આત્મા ન હોય, અનાત્મા જ હોય. અને માટે વાસ્તવની અંદર આ આત્માની અંદર આ પ્રકારના અવયવો જ નથી, અને આત્મામાં અવયવો નથી, તો પછી આત્મા જ્ઞાતા અને જ્ઞેય એક સાથે એવું કદી હોઈ ન શકે. સમજી ગયા? આટલે આટલી વાત છે. આત્મનશ્ય ઘટાદિવત વિજ્ઞેયત્વે જ્ઞાનોપદેશ અનર્થક્યમ નહીં ઘટાદિવત પ્રસિદ્ધસ્ય જ્ઞાનોપદેશ અર્થવાન તસ્માદ જ્ઞાતૃત્વે સતી આનંત્ય અનુપપત્તિ. જુઓ, આત્મા જ્ઞાનનો વિષય, બહુ સુંદર. આત્મા જ્ઞાનનો વિષય બને જેવી રીતે ઘડો કે ક્લિપ, ચાલો ને, આ ઘડો તો નથી, આ તો ઘડો તો આપણા ત્યાં ટેબલ પર હોય. હા, આપણા ક્લાસમાં ટેબલ પર હોય ઘડો, પણ આ અથવા અહીંયા ક્લિપ આવી તે એ ઘડો બોલાઈ ગયો. આવું ઘડા જેવી બુદ્ધિ થઈ ગઈ છે હવે. હાથમાં ક્લિપ આવી બોલું છું ઘડો. એની વે, આત્મા જ્ઞાનનો વિષય હોય જેવી રીતે અત્યારે આ ક્લિપ જ્ઞાનનો વિષય છે, તો પછી પ્રમાણ અપેક્ષા ન વિદ્યતે. તો વાસ્તવની અંદર હવે તમારા શાસ્ત્રની જરૂર ક્યાં છે? દાખલા તરીકે તમે અત્યારે આકો છો આ ક્લિપ છે, તો એના માટે તમારે એવું કહેવું પડે કે ઉપનિષદમાં આવું કહ્યું છે કે વેદમાં આવું કહ્યું છે? જરૂર પડે પ્રમાણની? જરૂર શું? શાસ્ત્ર પ્રમાણ, મતલબ જ્યારે કોઈ પણ વસ્તુ તમારો જ્ઞાનનો વિષય બનતી જ હોય તેમાં શાસ્ત્રની જરૂર ક્યાં છે? એટલે જો તમે કહો કે વાસ્તવની અંદર આત્મનશ્ય ઘટાદિવત, આત્મા પણ ઘડાની જેમ જ્ઞાનનો વિષય બને છે, તો ભાઈ શાસ્ત્રની જરૂર ક્યાં છે? એટલે વાસ્તવની અંદર પ્રમાણની, પ્રમાણ વસ્તુની હવે વ્યાખ્યા સમજવી પડશે. કારણ કે પ્રમાણનો રોલ બહુ મોટો આવી ગયો. એટલે પ્રમાણ શેને કહેવાય? અનધિગત, એની વ્યાખ્યા આવી છે. આજે તમને આ પ્રમાણની વ્યાખ્યા ફરી સમજાવી દઉં, આપણે ઘણીવાર આમ તો ચર્ચા કરેલી છે. અનધિગત અબાધિત ફલવત અર્થબોધકત્વમ પ્રમાણમ. શાસ્ત્ર જે છે એને અમે પ્રમાણ કહીએ છીએ, પ્રમાણનું સ્ટેટસ એને આપીએ છીએ, પ્રમાણનો શિરપાવ આપીએ છીએ અમે એને શાસ્ત્રને, કારણ કે આ પ્રમાણની જે વ્યાખ્યા છે એમાં બરાબર બેસી જાય છે. માટે શાસ્ત્રને અમે પ્રમાણની ઉત્પત્તિ કરનાર, જ્ઞાનની ઉત્પત્તિ કરનાર, જ્ઞાનનું સાધન એવું જ્યારે કહે છે આત્મજ્ઞાન વગેરે માટે, ત્યારે વાસ્તવમાં અમે બરાબર એને પ્રમાણનો દરજ્જો જે આપ્યો છે એનું પાછળ કારણ છે. શું કારણ છે? તો કે જો આ પ્રમાણની વ્યાખ્યા બરાબર એમાં બેસી જાય છે. અનધિગત શાસ્ત્ર જે છે એમાં અનધિગતત્વ રહેલું છે. અનધિ, અધિગત એટલે જાણવું, અનધિગત એટલે ન જાણવું. એટલે શાસ્ત્ર જે વસ્તુની વાત કરે છે, શાસ્ત્રમાં જે વિષય છે જેની ચર્ચા થઈ છે, જેનું જ્ઞાન એ આપી રહ્યું છે, એ વિષય જે છે એ બીજા કોઈ જ્ઞાનના સાધનોથી જાણી શકાય એવો નથી.
માટે તમે કહો કે આત્મા જ્ઞાનનો વિષય બને છે, જેવી રીતે અકલીપ જ્ઞાનનો વિષય બને છે, એવી રીતે આત્મા જ્ઞાનનો વિષય બને છે, તો પછી શાસ્ત્ર પાસે જવાની જરૂર ક્યાં છે? પણ શાસ્ત્ર તો એવી વસ્તુની વાત કરે છે જે બીજા જ્ઞાનના સાધનોથી જાણી ન શકાય, તમારે શાસ્ત્ર પાસે જ જવું પડે. આત્માને જાણવા માટે તમારે શાસ્ત્ર પાસે જ જવું પડે. આ આંખો કાન કશું કામ કરી શકે એમ છે નહીં. આંખોથી જેનું દર્શન થાય અનાત્મા હોય, કાનથી જે વસ્તુ સંભળાય અનાત્મા હોય, જેનો તમે સ્વાદનું જ્ઞાન થાય એ વસ્તુ અનાત્મા હોય, જેની તમે ગંધ લેતા હોય અનાત્મા હોય, જે તમારા સ્પર્શનો વિષય બનતું હોય અનાત્મા જ હોય. અને માટે એ બરાબર છે કે ઇન્દ્રિયોથી તમે બધાને જે જાણવી હોય તો અનાત્મા છે, પણ આત્માને જાણવા માટે તો તમારે શાસ્ત્ર પાસે જ જવું પડે. માટે શાસ્ત્રમાં અનધિગતત્વ રહેલું છે. શાસ્ત્ર એવી વસ્તુની વાત કરે છે, એવી વસ્તુનું જ્ઞાન આપે છે જે ઇન્દ્રિયો વગેરેથી જાણી ન શકાય. એટલે પહેલો બરાબર બેસી જાય છે શાસ્ત્રની પ્રમાણ તરીકેની વ્યાખ્યા જે આપણે આપીએ છીએ એની અંદર પહેલું છે અનધિગતત્વ, એ બરાબર બેસી જાય છે. એટલે અને એટલા માટે તો આપણે વેદને સાયન્ટિફિક કહેતા નથી, વેદને આપણે ક્યારેય વૈજ્ઞાનિક કહેતા નથી. અથવા આવો વેદ તો આખું વિજ્ઞાન પર આધારિત છે. અરે ભાઈ, વિજ્ઞાન કોઈ પણ વૈજ્ઞાનિક કામ કરે છે એ કોઈ દાડો શાસ્ત્ર પાસે જાય છે એવું કહે છે, કોઈ દાડો કહે જો તમારા શાસ્ત્રમાં આવું કહ્યું છે મેં એટલે જાણ્યું, એ સ્વતંત્ર રીતે કરે છે. અર્થાત વિજ્ઞાન જે છે એ તો વાસ્તવમાં ઇન્દ્રિયોનો આધાર, પોતાની ઇન્દ્રિયોનો આધાર, એટલે પ્રત્યક્ષનો આધાર. અને એ એટલાથી વિજ્ઞાન ન સિદ્ધ થાય એટલે બીજા બધા પછી સાધનો એને વસાવવા પડે, માઇક્રોસ્કોપ ને ટેલિસ્કોપ ને ફલાણ બધું વસાવવું પડે. અને એના દ્વારા એ પોતાનું પ્રત્યક્ષ જે છે, જે પોતાનું પોતાને પોતાના જે દર્શનનો વિષય છે એ વસ્તુને વધારે વધારે ને વધારે, દર્શનનું જે સાધન છે એને વધારે મજબૂત બનાવે જેથી વસ્તુ જાણી શકાય. વાયરસને જોવો હોય તો પછી આ આંખથી તો ન જોઈ શકાય ને, એટલે પછી બીજો પેલો માઇક્રોસ્કોપ કે કંઈ વસાવવું પડે. બધું બરાબર છે, પણ શાસ્ત્ર પાસે તો જવું ના જ પડે. વિજ્ઞાન વૈજ્ઞાનિકે શાસ્ત્ર પાસે જવું ન પડે, સમજી ગયા? એટલે જે વિજ્ઞાનને અંતર્ગત વિષયોની સિદ્ધિ થાય છે, જે એ વસ્તુઓ સિદ્ધ કરે છે, એ માટે શાસ્ત્ર પ્રમાણ નથી. શાસ્ત્ર એ એવી વસ્તુની વાત કરવી જોઈએ જે વિજ્ઞાનથી સિદ્ધ ન થાય, અને માટે શાસ્ત્રને વિજ્ઞાન પર આધારિત ન કહેવાય. શાસ્ત્ર સાયન્ટિફિક છે એવું ન બોલાય. વેદ સાયન્ટિફિક છે, વેદ વૈજ્ઞાનિક છે. વિજ્ઞાન બધી વેદ વિજ્ઞાનનો આધાર લઈને વાત આવું ન બોલાય, કારણ કે બંનેનો વિષય જ ભિન્ન છે. જે વિજ્ઞાનથી સિદ્ધ થાય છે એમાં તો આપણે પ્રત્યક્ષ પૂરતું છે, અને એને પછી અનુમાન વગેરે બધું તર્ક કરવું પડે, બરાબર, એ બધું બરાબર છે. શાસ્ત્ર પાસે જવાની જરૂર નથી. તમે શાસ્ત્રને પણ વિજ્ઞાનને આધારે કહો તો પછી વાસ્તવની અંદર આખી વસ્તુ બદલાઈ જાય છે. તો વેદનો પોતાનો કોઈ વિષય જ રહેતો નથી. ઇનફેક્ટ વેદ પાસે એવો જ્ઞાનનો વિષય છે જે આવી રીતે પ્રત્યક્ષ કે ઇવન માઇક્રોસ્કોપ ટેલિસ્કોપ ફલાણોસ્કોપ અને આ બધા અનુમાન વગેરેથી સિદ્ધ ન થઈ શકે. એટલે વાસ્તવમાં તમે કહો ને કે આ વેદનો વિષય આત્મા છે, બરાબર છે, પણ હવે વેદ વૈજ્ઞાનિક છે એમ તમે કહો ને, એટલે એનો અર્થ એવો થઈ ગયો કે તમે તમારી જાતને વિજ્ઞાનને હવાલે કરી દો છો. હા, કારણ કે વેદને વિજ્ઞાન વૈજ્ઞાનિક કહી દીધું. વેદ તો વેદ વૈજ્ઞાનિક એટલે વેદનો વિષય આત્મા છે એ પણ વિજ્ઞાનથી સિદ્ધ થાય, એનો અર્થ એવો થઈ ગયો. જો આ તમે તમારી જાત મતલબ તમે આ રીતે વિજ્ઞાનને હવાલે થયા તો તમે વાસ્તવમાં એનો અર્થ એવો થયો કે તમે પ્રત્યક્ષ સિદ્ધ છો. તમે પ્રત્યક્ષ એટલે ઇન્દ્રિયો અથવા ઇન્દ્રિયોમાં થોડું વધારે પાવર મૂકીને એનાથી આત્માને જાણી શકાય છે એવું થઈ ગયું. તમે તમારી જાતને વિજ્ઞાનને હવાલે કરી દીધી એવું થયું. અને શાસ્ત્રનો તો કોઈ વિષય રહ્યો જ નહીં, તો શાસ્ત્ર પ્રમાણ રહ્યું જ નહીં, પરંતુ આવું થતું જ નથી. જે વિજ્ઞાનથી સિદ્ધ થાય છે એ અનાત્મ વિષય છે, જે શાસ્ત્ર સિદ્ધ કરે છે, જે વિષયનું પ્રતિપાદન કરે છે એ આત્મા છે. અને માટે આ શાસ્ત્ર વૈજ્ઞાનિક છે આ પ્રકારે, અથવા વિજ્ઞાન અને વેદ બંનેને સમન્વય વગેરે, એ વસ્તુ શક્ય નથી. ચાલો, એટલે આ અનધિગતત્વ સમજી લેજો, બરાબર પ્રમાણની વ્યાખ્યા. અનધિગતત્વાદ અબાધિતમ, એટલે હવે આ બીજો છે શબ્દ પ્રમાણની વ્યાખ્યામાં અબાધિતમ. અને જો શાસ્ત્ર જે વસ્તુની વાત કરતું હોય અન્ય પ્રમાણોથી સિદ્ધ ન થતું હોય, વિજ્ઞાનથી સિદ્ધ ન થતું હોય કે ઇન્દ્રિયોથી સિદ્ધ ન થાય, અનુમાનથી સિદ્ધ ન થાય, તો પછી એનો એ બધા દ્વારા બાદ પણ ન થઈ શકે, કારણ કે એમાં એમનો સ્કોપ જ નથી, બિચારા અંદર પ્રવેશી જ ન શકે.
અને શાસ્ત્ર વિજ્ઞાનના ક્ષેત્રમાં ના પ્રવેશી શકે, એ તો બરાબર છે. એટલે વાસ્તવની અંદર અનધિગતત્વાદ અબાધિતમ, શાસ્ત્ર જે છે, અરે આ વસ્તુ જે છે આત્મા વગેરે વસ્તુ, એ વેદથી સિદ્ધ થતી હોય, વેદ પ્રમાણ દ્વારા એ વસ્તુનું જ્ઞાન પ્રાપ્ત થતું હોય. એનો અર્થ કે અને એટલે એને એ બીજા બધા જ્ઞાનના સાધનો પ્રમાણોને ઉપલબ્ધ ન હોય, તો પછી એ બધા પ્રમાણોથી આત્માના સ્વરૂપનું ને બાદ પણ નથી છે ના. વિજ્ઞાન કહે છે કે આત્મા તો આવો છે, આવું ન કરી શકાય, આવું આ વસ્તુ યોગ્ય નથી, કારણ કે એના માટે જ્ઞાનનો વિષય જ નથી બનતું. એ બને તો પછી એ કહી શકે, એક તો જરૂર કહી શકે કે આવો નહીં આવો છે, પણ એ બને જ નહીં, એનો ક્ષેત્ર જ જુદું છે. અનધિગતત્વાત એટલે અન્ય પ્રમાણોથી જે વસ્તુ ન જાણી શકાય એવી વસ્તુનું જ્ઞાન આ શાસ્ત્ર પ્રદાન કરતું હોય, તો પછી અન્ય પ્રમાણોથી એને આ એ વિષયને નકારી પણ ન શકે. સમજી ગયા? એટલે અનધિગતત્વાદ અબાધિતમ, અનધિગતમ અબાધિતમ. અને આ એટલે આ બીજી વસ્તુ છે એ, અને ત્રીજું છે હા અબાધ ફલવત. અને હંમેશા જે જ્ઞાન ઉત્પન્ન થાય એ વાસ્તવની અંદર ફલવત, કંઈક ને કંઈક પ્રયોજન. આ ખોટી વાત, આ ખોટી વાત હા સ્વામીજી, આ તદ્દન તમે હંબગ હંબગ કહ્યું અમને, હંબગ. આ તમે ખોટામાં ખોટું બોલ્યા, ફલવત પ્રયોજન ધરાવે. લો હું તો દિવસમાં કેટલી બધી વાર વસ્તુઓ જોઉં છું, કેટલું વસ્તુઓ જોઉં છું, મારા માટે કોઈ પ્રયોજન જ નથી. ઇનફેક્ટ ઘણી વાર એમ થાય છે કે આ બધું ક્યાં જોયું, આવું એ થાય છે. અને તમે કહો છો પ્રમાણ જે વસ્તુનું જ્ઞાન આપે છે એનુંમાં કંઈ ને કંઈ પ્રયોજન હોય છે. અરે પણ જે વસ્તુઓ તમે જુઓ છો એ કે તમારા માટે પ્રયોજન હોવું એવું જરૂરી છે? અન્ય વસ્તુઓ માટે એનું પ્રયોજન હોય. એટલે વાસ્તવમાં ખરેખર તો ઘણીવાર આપણે આંખ ખોલીએ, કશીક કોઈ પ્રકારની પસંદગી વગર આમાં ખોલો ને તમે સામે વસ્તુ દેખાય, કશું તમારું પ્રયોજન ના હોય, બરાબર છે? તો પછી આંખને તમે જ્ઞાનનું સાધન કેમ કહો છો? પણ આ પ્રયોજન તમારા માટે ના હોય પણ અન્ય માટે તો હોય છે. અને આજે કદાચ તમારા માટે પ્રયોજન ના હોય અત્યારે આ ક્ષણે, પછી એ વસ્તુ પ્રયોજનવાળી બને તમારા માટે. હા, એટલે માટે અત્યારે સામે બધું પડ્યું છે એ મને કંઈ એની બહુ ચિંતા નથી. અત્યારે અહીંયા બરફ પડી રહ્યો હોય કે આ તો એક્ઝામ્પલ આપું છું કે વરસાદ થતો, એમાં શું સમજી, એમાં શું પ્રયોજન? આ તમારી આંખે બતાવ્યું, એમાં શું પ્રયોજન? આ તો અત્યારે નહીં, પણ બહાર નીકળવું હોય મારે થોડી વાર પછી તો છત્રી લઈ જવી જોઈએ, મારે ફલાણું લઈ જવું જોઈએ, બરફ બહુ પડતો હોય તો વાસ્તવમાં ના જવું થોડી વાર. આ બધું પછી પ્રયોજન થાય ને. એટલે જે વસ્તુ અત્યારે માટે મારા માટે પ્રયોજનવાળી નથી એ કાલ સવાર ઉઠીને પ્રયોજનવાળી બને જ છે ને. એટલે આ વસ્તુ, અને કદાચ તમારા માટે ન પણ બને કોઈક વસ્તુ, અન્ય માટે બને છે. એટલે જે કંઈ વાસ્તવમાં કહેવામાં આવે છે, એટલે આમાં શું થાય, આવું આ વ્યાખ્યા પછી શાસ્ત્રમાં લગાડવાની છે પ્રમાણની. એટલે પછી ફલવત પ્રયોજનવાળી, તો અમે તો શાસ્ત્રને પ્રમાણ નહીં કહીએ. કેમ? કારણ કે આમાં અમારે પ્રયોજન જ નથી, અમારે કોઈ પ્રયોજન નથી શાસ્ત્રનું. અને માટે વાસ્તવની અંદર જે શાસ્ત્રમાં રહેલી પ્રત્યેક વસ્તુ પ્રયોજનવાળી છે, જેમ કે પૂર્વ વિભાગ કર્મકાંડ, તમારે બોલવું બોલો ને સ્વર્ગ ને આ ને તે, સ્વર્ગ માટેનો ફલાણો યજ્ઞ, અમારે કોઈ એનું પ્રયોજન નથી. બધું બરાબર તો તમારા માટે નથી પણ બીજાનું તો છે ને. તમે હવે બહુ વૈરાગ્યવાળાને ઇહા મૂત્રાર્થ ફલ ભોગ વિરાગ, મને તો આ જગતના વિષયો અને અહીં આ સિવાયના બીજા લોક એમાં પ્રાપ્ત થતા સર્વભોગના વિષયો માટે તો મને વૈરાગ્ય જન્મી ગયો છે, માટે મારે કોઈ પ્રયોજન નથી. બહુ સરસ, વેરી ગુડ. પરંતુ તમે એકલા તમે થોડા છો, શાસ્ત્ર તમારા માટે એકલા માટે થોડું છે, શાસ્ત્ર બધા લોકો માટે છે ને, બધા જીવો માટે છે, સર્વની માં છે ને. તો એટલે કે તમારા માટે પ્રયોજન ન હોય તેથી બીજા સંતાન માટે પ્રયોજન નથી એવું તમે ક્યાંથી કહી શકો? અને માટે શાસ્ત્ર જે છે એ ડેલિબરેટ, એને ડેલિબરેટ પ્રમાણ કહેવામાં આવે છે. આ કદાચ ખોલીએ તો આપણી પસંદગી વગર ખુલીએ અને આપણને બધું લાગે કે આ અર્થ વગરનું છે બધું, પરંતુ શાસ્ત્ર તો માં રહેલી એક વસ્તુ એ પ્રયોજનવાળી છે. તમારા માટે ન હોય તો વાસ્તવમાં બીજા માટે, અને તમે એમાંથી પસાર થઈ ગયા છો એટલે એ આજે નહીં ને ગઈકાલે તો હતું, એનું પ્રયોજન હતું. એટલે એ પ્રયોજન વગરનું છે એવું ન કહેવાય, ભલે કર્મકાંડ હોય કે ગમે તે હોય. અને એને કારણે એટલે શાસ્ત્ર ફલવત અર્થબોધકમ, એટલે અર્થબોધકમ એટલે આ રીતે આ શાસ્ત્રનું એટલે પ્રમાણનું વાસ્તવની અંદર એઈમ, એનો મુખ્ય ઉદ્દેશ્ય જે છે એ
એ વાસ્તવની અંદર આ બધી વસ્તુઓનું પ્રતિપાદન કરવાનું છે. અમુક યુઝફુલ વસ્તુનું, પ્રયોજન ધરાવતી વસ્તુનું એ જ્ઞાન આપવાનું એનું પ્રયોજન, એનો ઉદ્દેશ્ય રહેલો છે. અને એ વસ્તુને બીજા કશા જ્ઞાનના સાધનથી એને જાણી ન શકાય કે બીજા જ્ઞાનના સાધનથી એનો બાધન થઈ શકે. માટે ફલવત અર્થબોધકમ, અર્થનો બોધ આપતું, અર્થાત એનો એ વસ્તુનું પ્રતિપાદન કરતું, પ્રયોજનવાળી વસ્તુનું પ્રતિપાદન કરતું, અથવા પ્રયોજન ધરાવતી વસ્તુ જે છે એનું જ્ઞાન આપતું, આપણે એવી રીતે ગણીએ, એનું જ્ઞાન આપતું. બોધકમ છે ને, બોધક, બોધક એટલે બોધયતી, જે જ્ઞાન પ્રદાન કરે, જ્ઞાન ઉત્પન્ન કરે તમારામાં, એને પ્રમાણ કહીએ. અને માટે આવું હોવાના કારણે જો આત્મા જે છે વાસ્તવની અંદર આ જ્ઞાનનો વિષય, આવો ઘડા જેવો તમે જ્ઞાનનો વિષય કહો, જેમ ઘડાને જાણ્યો, કમ્પ્યુટરને જાણ્યો, આ કેમેરાને જાણ્યો, કે આ પુસ્તકને જાણ્યો, એવી રીતે વાસ્તવમાં આત્માને પણ અમે તો જાણી લીધો, એવું જો કહો તો પછી જ્ઞાન ઉપદેશ અનર્થક કેમ? તો પછી આ વેદનું તો કોઈ પ્રયોજન રહ્યું જ નહીં. વેદનું શા માટે પછી પ્રયોજન? પણ વેદ એ આત્મ વિષયની અંદર એ જ પ્રમાણ છે. એના અન્ય કોઈ જ્ઞાનના સાધનોથી એને જાણી ન શકાય, અન્ય જ્ઞાનના સાધનોથી એનો બાધ પણ ન થઈ શકે. માટે ઘડા વગેરે જાણવા માટે ભલે બીજા બધા જ્ઞાનના સાધનો વાપરે, એ રીતે આત્માને પણ હું જાણી લઈશ એ શક્ય નથી. અને એ વસ્તુ એવી રીતે જણાઈ જતી હોય આત્મા, તો પછી વાસ્તવમાં શાસ્ત્રનું કોઈ પ્રયોજન રહેતું નથી, શાસ્ત્ર પ્રમાણ તરીકે સિદ્ધ થતું પણ એવું નથી. એટલે આત્મા પ્રત્યક્ષને ઉપલબ્ધ નથી. ઇન શોર્ટ, પ્રત્યક્ષ અર્થાત તમારી ઇન્દ્રિયો વગેરેને ઉપલબ્ધ નથી, તમારા અંતઃકરણમાં પણ એને જ્ઞાનનો વિષય ન બનાવી શકો. અને એવું જો થઈ જતું હોય તો પછી વેદાંતનું પ્રમાણ તરીકે કોઈ પ્રયોજન રહેતું નથી. નહીં ઘટાદિવત પ્રસિદ્ધસ્ય જ્ઞાન ઉપદેશ અર્થવાન. એટલે વાસ્તવમાં આ શ્રુતિ જે ઉપદેશ આપે છે આત્મ વિષયની અંદર, એ વાસ્તવમાં જો આ રીતે એક વિષયના રૂપમાં, આત્મા આવી રીતે વિષયના રૂપની અંદર પ્રસિદ્ધ હોય, તો પછી વાસ્તવમાં આ શાસ્ત્ર કેવું બની ગયું? અનર્થક બની ગયું. એટલે લોકો કહે છે, આવું લોકો કહે છે, એમની મૂર્ખામી છે. અમે તો આત્મા જાણીએ છીએ, અને કંઈક બીજું હોય તો વાત કરો, ચલો અમે તમારી જાતને જાણીએ જ છીએ, કે અમે તમે શું મોટી વસ્તુ આ શું, તમે શું મોટી ધાડ મારી. આત્મજ્ઞાન એટલે આપણે કંઈક આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે અમે જઈ, એટલે કે શું મોટી ધાડ મારી, અમે તમારી જાતને જાણીએ જ છીએ, આ શું તમે બહુ સિરિયસ બનીને રોજ ક્લાસ ભરો છો શેના માટે? આત્મજ્ઞાન, આત્મા એટલે શું? હું જ્ઞાન તમને નથી, હું તમારા વિશે કહી દઉં, લો તમે કેવા છો. એટલે વાસ્તવમાં, એટલે હું વાસ્તવમાં જેનું વાસ્તવિક સ્વરૂપ છે એ તો કારણ કે અજ્ઞાનને અંતર્ગત માયા છે ને બિચારી, એટલે અજ્ઞાનને કારણે આવું બોલે છે લોકો. પરંતુ આત્મા જ્ઞાનનો વિષય કદી બનતું જ નથી, બિચારાઓને ખબર નથી. આત્મા ક્યારેય જ્ઞાનનો વિષય બનતું જ નથી. જેવી રીતે આ બધી જગતની વસ્તુઓ બને છે, અને એવી રીતે આત્મા જ્ઞાનનો વિષય બની જાય અને હું એને જાણું છું એવું કોઈ કહે, તે વાસ્તવમાં શક્ય નથી. એટલે અહીંયા આચાર્ય કહેવું પડ્યું, ભાઈ આ શાસ્ત્ર વગર આ વસ્તુ જાણી ન શકાય. તસ્માત જ્ઞાતુત્વ સતી આનંત્ય અનુપપત્તિ. અને માટે એટલે આ જ્ઞાન શબ્દનો અર્થ ખાલી, ચાલો ઇન શોર્ટ હવે ધીરે ધીરે હવે આચાર્ય પેલો અનંત શબ્દ તરફ જઈ રહ્યા છે. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ છે ને, સત્યમની પહેલાં ચર્ચા થઈ, આ જ્ઞાન શબ્દની ચર્ચા થઈ, તમે ધરાઈ જાઓ ત્યાં સુધી, અને પછી હવે પછી અનંતની ચર્ચા તરફ જઈ રહ્યા છે. એટલે હવે ધીરે રહીને તસ્માત આવું હોવાને કારણે, એટલે જ્ઞાતૃત્વ સતી, જો આત્માને જ્ઞાતા કહી દેશો તો પછી અનંત્ય અનુપપત્તિ, તો પછી અનંત શબ્દ સમજાવી જ નહીં શકાય. કારણ કે કોઈ પણ જ્ઞાતા અનંત નથી. બહુ આ તો બધાનો પોતાનો સ્વાનુભવ છે કે જ્ઞાતા કેવો છે, મર્યાદિત છે. અનંતમ એટલે અનંતસ્ય ભાવ, અનંતતાની પ્રાપ્તિ આત્માની ન થઈ શકે. કારણ કે એને તમે જ્ઞાતા કહો એટલે જ્ઞાનનો વિષય ભિન્ન જ હોવાનો છે, એ તો આપણે જોઈ લીધું. જ્ઞાન વૃત્તિ પણ ભિન્ન બને, હે જ્ઞાન વૃત્તિ પણ, જેને તમે ઘટક જ્ઞાન, પટક જ્ઞાન વગેરે કહો છો, બરાબર છે, એ બધી વસ્તુઓ પણ વૃત્તિના રૂપમાં જે છે એ પણ ભિન્ન બને તમારાથી. અને તો પછી જ્ઞાતા તો કેવો બની ગયો? મર્યાદિત થઈ ગયો. અને માટે આ જ્ઞાન શબ્દનો અર્થ ભાવ સાધન, જ્ઞાન શબ્દનો અર્થ વાસ્તવમાં કેવળ ધાતુનો અર્થ, જ્ઞા ધાતુનો અર્થ જ્ઞાન સ્વરૂપ, એ જ લેવો જોઈએ. અને જે વાસ્તવમાં જ્ઞાતા જ્ઞેય અને જ્ઞાનવૃત્તિ બધાની અંદર સાર રૂપે રહેલો છે, અને છતાંય જ્ઞાતા જ્ઞેય અને જ્ઞાન નથી. એ ત્રણે ત્રણ કેવળ અધ્યારોપ છે, ત્રણેયને અસ્તિત્વ પ્રદાન કરનાર, અને ત્રણેયના સાર રૂપ. જ્ઞાતામાં પણ જ્ઞાન રહેલું જ છે, અને જ્ઞેય વસ્તુમાં પણ જ્ઞાન રહેલું જ છે, અને જ્ઞાનવૃત્તિમાં જ્ઞાન રહેલું જ છે,
અને એવો જ્ઞાન સ્વરૂપ જ, ચૈતન્ય સ્વરૂપ જ, અને આ ત્રણેય અસ્તિત્વ પ્રદાન કરનાર, એ ત્રણે ત્રણ વાસ્તવમાં આત્માથી અભિન્ન છે, પરંતુ એક એક ત્રણે ત્રણના રૂપમાં રહ્યો નથી, ત્રણેયના સાર રૂપ છે. ત્રણે ત્રણ મિથ્યા વસ્તુઓ છે, જ્ઞાતાગ્નિ અને જ્ઞાનવૃત્તિ. એ જ વાસ્તવમાં જ્ઞાન શબ્દનો અર્થ લેવો જોઈએ. સ્વતંત્ર છે, પોતાની દ્રષ્ટિએ જ્ઞાતાય નથી, જ્ઞેય નથી અને જ્ઞાનવૃત્તિ પણ નથી, પણ પેલા ત્રણ સ્વતંત્ર નથી, એ ત્રણે ત્રણ મારા પર આધારિત છે. જેમ વાસ્તવમાં કોઈ પણ આજે રોલ આ લોકો લેતા હોય એક્ટર, એ રોલ જે છે વાસ્તવમાં એ એક્ટરથી તો અભિન્ન જ છે, પણ એક્ટર એનાથી તો સ્વતંત્ર છે ને. એક્ટર થોડો ભિખારી છે, એ તો ધનપતિ છે ભાઈ. એક્ટર ભિખારી નથી, બની નથી ગયો. ભિખારી તરીકેનો વેશ, સમજ, ભિખારી તરીકેનો વેશ છે, ભિખારી નથી બની ગયો. તો એ જ તમે કહીએ છીએ કે આત્મા આવો ત્રણના રૂપમાં ત્રણેયનો વેશ લઈને બેઠેલો છે, ખરેખર છે નહીં. એટલે આત્મા જ્ઞાતા અને જ્ઞેય રૂપે તમે બોલો છો, તમે બોલીએ છીએ, પણ એ તો ખાલી દેખાવ છે. સમજી ગયા તમે? એક જ વ્યક્તિ જેમ ભિખારીએ બને અને સંન્યાસીએ બને અને રાજા બની જાય, ત્રણ ત્રણ રોલ લે, તો આપણે કહીએ કે આવું કેવી તો હોય, ભિખારીએ હોય ને રાજાએ હોય ને સંન્યાસીએ હોય ને, ખાલી દેખાવ છે, વેશ છે, ખાલી દેખાવ. એટલે આ ત્રણે ત્રણ આ એક્ટરથી ભિન્ન છે. એવી રીતે આ ત્રણે ત્રણ પણ આત્માથી વાસ્તવમાં અભિન્ન છે. એટલે આ રીતે વાસ્તવની અંદર જ્ઞાન શબ્દનો અર્થ, એટલે આ સત્ય શબ્દ જે છે ને, એ સત્ય શબ્દનો અર્થ કેવળ જ્ઞાન જ કરવો જોઈએ. સત્ય શબ્દ વપરાય ને એના દ્વારા જ્ઞાન શબ્દનો અર્થ કેવળ ચૈતન્ય જ કરવો જોઈએ, જ્ઞાન સ્વરૂપ જ કરવો જોઈએ, બીજો કંઈ નહીં થઈ શકે. આવું પાછું આ ક્યાંથી લઈ આવ્યા? આવું સત્ય શબ્દ દ્વારા ખબર પડી જાય કે જ્ઞાન શબ્દનો અર્થ જ્ઞાતા નહીં લેવાનો, જ્ઞેય નહીં લેવાનો? હા હા, સત્ય શબ્દ દ્વારા ખબર પડે. આવું ક્યાંથી લઈ આવ્યા? સારું, ચાલે, આવતા મંગળવારે જોઈશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ્ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.